हेलो विद्यार्थी मित्रों, अक्षर स्कूल ऑनलाइन एजुकेशन चैनल में आपको स्वागत है। आज आप धोरण सात विषय गणित एम चेप्टर नंबर छ त्रिकोण और तेना गुणधर्मो एम पे आप समझूती मेलवीए कि त्रिकोण केने कहवाय। त्रण रेखाखंडों की बनेली बंध आकृति ने त्रिकोण कहवाय। त्रण रेखाखंडों की बनेली बंध आकृति ने आ पेलो रेखाखंड बीजो तीजो आ त्रण रेखाखंड है आकृति केवी है बंध है तो आने कहेवामां आवे त्रिकोण। दरेक त्रिकोण ने त्रण बाजू और त्रण खूणाओ हो। दरेक त्रिकोण ने बाजू केटली होय तो के पेली बाजू बीजी बाजू और तीजी बाजू त्रण बाजू हो त्रण खूणा हो पेलो खूणो बीजो तीजो एटले के त्रण बाजू और त्रण खूणाओ हो। आम त्रिकोण ने कुल छ अंक है। त्रिकोण ने अंक केटला है टोटल छ अंक त्रण बाजू और त्रण खूणा। त्रिकोण एबीसी माटे रेखाखंड ए बी रेखाखंड बी सी और रेखाखंड ए सी तेनी बाजुओ है। आने आप नाम आप दी ए बी और सी तो आ त्रिकोण क्यों थो त्रिकोण ए बी सी तो एनी अंदर रेखाखंड ए बी पची रेखाखंड बी सी और रेखाखंड ए सी आ त्रे शू तो बाजुओ है खूणो बी ए सी खूणो बी ए सी एट के खूणो ए पची कीधु खूणो ए बी सी ए बी सी एट के आ खूणो पची कीधु बी सी ए बी सी ए तीजो खूणो ए त्रे शू है त्रिकोण ए बी सी ना खूणा है। ए बी और सी है यहाँ शिरोबिंदुओ है। ए बी और सी एने शू कह तो त्रिकोण शिरोबिंदुओ कहवा। बाजुओं आधार त्रिकोण त्रण प्रकार नीचे प्रमाण है। बाजुओं आधार त्रिकोण के प्रकार पड़े त्रण प्रकार विषमबाजू त्रिकोण समद्विबाजू त्रिकोण और समबाजू त्रिकोण। हमें जे त्रिकोण में त्रय बाजू अलग अलग हे बराबर जुदा जुदा मापनी हे ए विषम बाजू त्रिकोण है। पची समद्वी बाजू में कोईपण बे बाजू सरखी हे तो एने समद्वी बाजू त्रिकोण कहवाई। समबाजू त्रिकोण में त्रे त्रण बाजू सरखी हे। खूणा आधार त्रिकोण प्रकार नीचे प्रमाण से लघुकोण त्रिकोण गुरुकोण त्रिकोण और काटकोण त्रिकोण। हमें खूणा आधार त्रिकोण के प्रकार से त्रण प्रकार है। आ कहो तो लघुकोण त्रिकोण त्रे खूणा कहवा लघुकोण एट्ले नेव अंश करता नाना है आ त्रिकोण ने कहवा लघुकोण त्रिकोण। पची आ त्रिकोण केव तो काटकोण त्रिकोण शू कारण तो एक खूणो है काट खूणो है नेव अंश नो है आ त्रिकोण से काटकोण त्रिकोण। पची गुरुकोण त्रिकोण के कहवा तो आ खूणो केव गुरुकोण है तो आज त्रिकोण बने से गुरुकोण त्रिकोण कहवा। त्रिकोण खूणा आधार त्रण प्रकार लघुकोण त्रिकोण काटकोण त्रिकोण और गुरुकोण त्रिकोण। त्रिकोणनी मध्यगा त्रिकोणनी मध्यगा केने कहेवाय तो के त्रिकोणना शिरोबिंदु अने सामेनी बाजुना मध्यबिंदु ने जोड़तो रेखाखंड त्रिकोणनी मध्यगा कहेवाय। त्रिकोण ने त्रण मध्यगा होय छे। त्रिकोण छे एनी मध्यगा कई रीते मळे तो के त्रिकोणनु शिरोबिंदु छे एनी सामेनी बाजुना मध्यबिंदुमां आ सामेनी बाजु छे एनु मध्यबिंदु जे छे एटले के शिरोबिंदु अने सामेनी बाजुना मध्यबिंदु ने जोड़तो रेखाखंड छे एने आ त्रिकोणनी मध्यगा कहेवाय। त्रिकोण ने केटली मध्यगा होय त्रण मध्यगा होय। आ बीजो शिरोबिंदु छे एनी सामेनी बाजुना मध्यबिंदु ने जोड़तो रेखाखंड छे बीजी मध्यगा छे अने त्रीजा शिरोबिंदुमांथी ते मळे छे त्रीजी मध्यगा छे एटले के त्रिकोण ने त्रण मध्यगा होय। त्रिकोणनो वेध त्रिकोणना शिरोबिंदुथी तेनी सामेनी बाजु पर दोरेला लंब रेखाखंडने त्रिकोणनो वेध कहेवाय। हवे वेध कोने कहेवाय तो के कोईपण त्रिकोण आपेलो छे एना शिरोबिंदु माथी सामेना मध्यबिंदु जो मध्यबिंदु साथे जोड़तो रेखाखंड होय तो एने मध्यगा कहेवाय। पण वेध कीधु छे तो सामेनी बाजु छे एमां शुं करे लंब होय एटले के काटखूणो बनावे। आ शिरोबिंदु माथी एवो रेखाखंड दोरवानो के जे सामेनी बाजुने केवो होय लंब होय तो आने कहेवाय त्रिकोणनो वेध। एम त्रिकोणने टोटल केटला वेध होय त्रण वेध होय। त्रणे शिरोबिंदु माथी सामेनी बाजु पर लंब दोरवामां आवे तो एने त्रिकोणनो वेध कहेवाय। त्रिकोण की कोईपण बाजू ने लंबावता त्रिकोण नो बहिष्कोण मळे छे। त्रिकोण की कोईपण एक बाजु ने लंबावी फॉर एक्जाम्पल आ बाजू ने अपने आम लंबावी तो एनो बहिष्कोण मळे एटले के आजे बार खूण जे मळे छे एने बहिष्कोण कहेवामां आवे। तो पेलो बहिष्कोण छे त्रिकोण दरेक शिरोबिंदु आगळ बे बहिष्कोण बने। त्रिकोण ने आवा कुल छ बहिष्कोण होय छे। हवे दरेक शिरोबिंदु आगळ केटला बहिष्कोण मळे बे बे मळे। जो आ बाजु ने आपणे लंबावी तो पेलो मळ्यो आ बाजु ने लंबावीए तो अहीं बीजो बहिष्कोण मळे। एम दरेक शिरोबिंदु छे एना आगळ बे बे बहिष्कोण मळे छे। आ बीजो बहिष्कोण एवी रीते दरेक शिरोबिंदु आगळ बे बे
એટલે કે ટોટલ છ બંધકોણ છે ત્રિકોણને હોય છે. ત્રિકોણના બહિષ્કોણનું માપ તેના બે અંતઃસમૂહ કોણના માપના સરવાળા જેટલું હોય છે. હવે આપણે આ બહિષ્કોણનું માપ જોતું હોય તો કેવી રીતે મળે? તો કે એના અંતઃસમૂહ કોણોના માપના સરવાળા જેટલું. એટલે કે આ બંને છે કેવા થશે? તો આ બહિષ્કોણના અંતઃસમૂહ કોણ થશે. તો આ બે ખૂણા છે એનો સરવાળો કરશું ત્યારે આપણને આ બહિષ્કોણ મળશે. સમબાજુ ત્રિકોણમાં તેની મધ્યગા એક તેનો વેધ હોય છે. સમબાજુ ત્રિકોણ છે એની અંદર મધ્યગા અને વેધ છે બે બંને સરખા જ હોય છે. મધ્યગા દોરીએ તો એ પણ લંબ જ થશે, એટલે કે મધ્યગા છે એ તેનો વેધ હોય છે. હવે આપણે જોઈએ સ્વાધ્યાય 6.1. એની અંદર પહેલો પ્રશ્ન છે કે ત્રિકોણ PQR માં DAQR નું મધ્ય બિંદુ છે. રેખાખંડ QR છે એનું મધ્ય બિંદુ છે. પહેલા આપણને એક આકૃતિ આપેલી છે. આ ત્રિકોણ છે PQ અને R, એમાં આપણને કીધું છે કે રેખાખંડ QR છે એનું મધ્ય બિંદુ કયું છે? તો કે D છે. હવે આપણને પૂછેલું છે કે રેખાખંડ PM ખાલી જગ્યા છે. રેખાખંડ PM છે એ શું છે? રેખાખંડ PM તો એ સામેની બાજુએ શું છે? લંબ છે. તો જે ત્રિકોણમાં શિરોબિંદુમાંથી સામેની બાજુ પર જે લંબ દોરેલો રેખાખંડ છે એને કહેવામાં આવે ત્રિકોણનો વેધ. તો PM છે રેખાખંડ PM એ શું છે? તો કે ત્રિકોણ PQR નો વેધ છે. R નો વેધ. પછી કીધું છે P રેખાખંડ PD એ શું છે? PD તો આપણને કીધું છે કે D છે એ આ QR નું શું છે? મધ્ય બિંદુ છે. તો મધ્ય બિંદુ સાથે જે શિરોબિંદુમાંથી જોડતો રેખાખંડ છે તો એને કહેવામાં આવે મધ્યગા. તો રેખાખંડ PD છે એ ત્રિકોણ PQR ની મધ્યગા છે. પછી કીધું છે QM બરાબર MR છે. QM બરાબર MR છે આપણને આવું પૂછેલું છે. તો QM એટલે કે આટલું માપ બરાબર રેખાખંડ QM એના બરાબર MR. MR એટલે કે અહીંથી આટલું માપ. તો આપણે જોઈએ તો મધ્ય બિંદુ D છે એનો મતલબ કે QD અને DR છે એનું માપ સરખું છે. પણ QM કરતા MR છે મોટો ભાગ છે, એટલે કે એ બંનેનું માપ સરખું છે નહીં. તો કે QM બરાબર ઇઝ નોટ ઇક્વલ ટુ રેખાખંડ MR બરાબર. QM અને MR છે એનું માપ સરખું છે નહીં. આપણે આકૃતિ ઉપરથી જવાબ આપ્યા. એના પછી ક્વેશ્ચન નંબર 2 છે. એની અંદર કીધું છે કે નીચેના માટે કાચી આકૃતિ દોરો. આપણને એક વિધાન આપેલું છે એની એના આધારે આપણે કાચી આકૃતિ એટલે કે એક્ઝેક્ટ માપ ન હોય તો ચાલે બરાબર, કાચી આકૃતિ દોરવાની છે. તો ક્વેશ્ચન નંબર 2 એમાં પેલું કીધું છે કે ત્રિકોણ ABC માં BE મધ્યગા છે. ત્રિકોણ ABC દોરવાનો છે. તો પેલા આપણે ત્રિકોણ દોરીએ AB અને C. એમાં આપણે શું દોરવાનું છે? BE મધ્યગા છે એટલે કે બી શિરો બિંદુ માંથી આપણે રેખાખંડ દોરવાનો છે કે એની મધ્યગા હોય બરાબર. તો AC નું શું લેવાનું? મધ્ય બિંદુ લેવાનું. એટલે AC નું મધ્ય બિંદુ લીધું એટલે કે વચ્ચો વચ્ચે બંને બંને બાજુના માપ કેવા હોવા જોઈએ? સમાન હોવા જોઈએ. મધ્ય બિંદુ લીધું એને જોડતા રેખાખંડ છે એની મધ્યગા સાથે. તો નામ શું આપવાનું છે? રેખાખંડ BE. તો આપણે આકૃતિ દોરેલી છે ત્રિકોણ ABC ની, એની અંદર BE શું છે? તો કે ત્રિકોણ ની મધ્યગા છે. પછી કીધું છે ત્રિકોણ PQR માં PQ રેખાખંડ PQ અને રેખાખંડ PR ત્રિકોણના વેધ છે. ત્રિકોણ PQR છે એમાં PQ અને PR છે બંને ત્રિકોણના વેધ છે. અને હવે આપણે જોઈએ તો P છે એ શિરોબિંદુ છે બંનેમાં આવે છે બરાબર. PQ અને PR ત્રિકોણ PQR કેવી રીતે દોરશું? તો કે કાટકોણ ત્રિકોણ દોરશું. એની અંદર જે કાટકોણ છે ત્યાં આપણે રાખશું P. શું કામ? તો કે PQ અને PR બંને ત્રિકોણના વેધ છે અને ત્રિકોણ PQR દોરવાનો છે. ત્રિકોણ PQR આપણે દોર્યો એની અંદર PQ એટલે કે ક્યુ શિરો બિંદુ છે એમાંથી P ઉપર આપણે અહીંયા દોરેલો છે જે એ શું છે? લંબ છે એટલે કે QP અથવા તો PQ છે એ
લંબ છે એટલે કે ભેદ છે. પછી રેખાખંડ PR છે એનો પણ અહીંયા શું થાય છે તો કે લંબ છે એટલે કે નેવલ ચોકુમે બનાવે છે. તો આ પણ છે શું થશે આ ત્રિકોણનો ભેદ થશે. PQ અને PR એ બંને આ ત્રિકોણના ભેદ થશે એટલે કે આપણે ત્રિકોણ કેવો મળશે, કાટકોણ ત્રિકોણ મળશે. પછી કીધું છે કે ત્રિકોણ XYZ માં YL ત્રિકોણની બહારના ભાગમાં આવેલો ભેદ છે. હવે ત્રિકોણ આપણે દોરશું XYZ, એમાં YL છે ત્રિકોણની બહારના ભાગમાં આવેલો ભેદ છે. તો આપણે આ ગુરુકોણ ત્રિકોણ દોરવો પડશે. પહેલા આપણે ગુરુકોણ ત્રિકોણ દોરીએ. શું કામ? તો કે બહારના ભાગમાં આવેલો ભેદ છે એટલે ગુરુકોણ ત્રિકોણ દોરેલો છે. એમાં આપણે નામ આપી દઈએ XYZ. હવે આપણને કીધું છે કે YL એ બહારના ભાગમાં આવેલો ભેદ છે, તો આ આપણે બાજુને લંબાવી. તો હવે વાય માંથી આપણે વેજ દોરશું તો કઈ રીતે દોરશું? તો કે સામેની બાજુ ઉપર લંબ, એટલે કે અહીં આપણે લંબ દોરશું. તો આ ક્યાં આવેલો છે? YL છે ત્રિકોણની, આ ત્રિકોણ છે એની બહારના ભાગમાં આવેલો વેજ છે એટલે કે આપણે ગુરુકોણ ત્રિકોણ મળશે. એના પછી ક્વેશ્ચન નંબર 3 છે કે આકૃતિ દોરીને ચકાસો કે સમદ્વિ બાજુ ત્રિકોણમાં મધ્યગા અને વેજ સમાન હોય શકે. સમદ્વિ બાજુ ત્રિકોણ છે એની અંદર મધ્યગા અને વેજ છે સમાન હોઈ શકે આપણે ચકાસવાનું છે. તો પેલા આપણે સમદ્વિ બાજુ ત્રિકોણ દોરીએ એટલે કે બે બાજુ સરખી હોય એવો ત્રિકોણ. તો આ બાજુ અને આ બાજુ સરખી છે બરાબર, અને ત્રિકોણને નામ આપી દઈએ XYZ. એમાં આપણે મધ્યગા દોરીએ એટલે કે સામેની બાજુનું મધ્ય બિંદુ, અને એ શું થશે? એ ત્રિકોણનો વેધ પણ થશે. હવે અહીં આપેલી આકૃતિમાં ત્રિકોણ XYZ સમદ્વિ બાજુ ત્રિકોણ છે. આપણે ત્રિકોણ જોયો છે XYZ, એ કેવો છે? તો કે સમદ્વિ બાજુ. આ બાજુ અને આ બાજુ કેવી છે? સરખી છે એટલે બે બાજુ સરખી હોય એટલે સમદ્વિ બાજુ ત્રિકોણ. હવે જ્યાં XY બરાબર YZ છે એટલે કે XY નું માપ અને YZ નું માપ કેવું છે? XY બરાબર XZ, બંનેના માપ કેવા છે? સરખા છે. અને YZ નું મધ્ય બિંદુ P શોધી તેની મધ્યગા XP દોરો. YZ છે એનું મધ્ય બિંદુ કયું થશે? P. P બિંદુ આપણને મધ્ય બિંદુ મળી જાય પછી આપણે XP દોરવાનું છે. એટલે કે YZ રેખાખંડ YZ નું મધ્ય બિંદુ કયું મળ્યું આપણને? P છે. P શોધી તેની મધ્યગા રેખાખંડ XP દોરો. ત્યાર પછી જોઈએ તો હવે કાટખૂણાની મદદથી માપતા ખૂણો XPY નું માપ 90 ગણાય છે. હવે આપણે મધ્યગા દોરી બરાબર, હવે કયા ખૂણાનું માપ માપવાનું છે? XPY એટલે કે આ ખૂણો છે એનું માપ આપણે આ કાટખૂણાની મદદથી માપશું તો એનું માપ કેટલું મળશે? 90 મળશે. ખૂણો XPY નું માપ 90 મળશે. હવે 90 મળે છે એટલે શું થશે? તો કે XO બિંદુ છે એમાંથી આપણે YZ ઉપર જે લંબ દોરેલો છે બરાબર, 90 નું માપ છે એટલે કે લંબ કયો થશે? રેખાખંડ XP એટલે કે રેખાખંડ XP છે મધ્યગા પણ છે અને એનો વેધ પણ છે. એટલે કે રેખાખંડ XP એ ત્રિકોણ XYZ નો વેધ છે કેમકે 90 નું માપ પડે છે. એટલે તો XP છે સમદ્વિ બાજુ ત્રિકોણ XYZ ની મધ્યગા અને વેધ શું છે એ બંને છે. XP છે રેખાખંડ XP એ ત્રિકોણ XYZ ની મધ્યગા તેમજ વેધ છે. એનો મતલબ કે સમદ્વિ બાજુ કોઈ પણ ત્રિકોણ હોય એની અંદર મધ્યગા અને વેધ છે એ સમાન મળી શકે. તો આ હતું સ્વાધ્યાય 6.1. વધુ આપણે આવતા લેક્ચરમાં જોશું.